નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલાની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ઇન્ટ્રોડક્શન જે ચેપ્ટર નંબર 6 છે એનો ફર્સ્ટ વિડીયો જોઈ લીધો હતો. ત્યાં આપણે રેખા, રેખાખંડ અને કિરણ એની માહિતી મેળવી હતી અને છેદતી રેખાઓ, સમાંતર રેખાઓ એની થોડી ઘણી વાત કરી હતી. આજે આગળ આ ચેપ્ટરમાં હજુ આપણે શું ભણવાનું છે એનો થોડોક પરિચય મેળવશું અને ત્યારબાદ આપણે સ્વાધ્યાયની અંદર આગળ વધશું. ચાલો ત્યારબાદ આગળ વધીએ. એમાં ચેપ્ટરમાં શું જોશું એ વિશે, તો એમાં પરસ્પર છેદતી રેખાઓ અને પરસ્પર ન છેદતી રેખાઓ, આના વિશે આપણે પ્રથમ માહિતી મેળવીએ કે અમુક રેખાઓ એવી આવશે, આકૃતિઓ એવી આવશે કે એમાં રેખાઓ છે એ નહીં છેદતી હોય અને અમુક રેખાઓ એવી હશે કે પરસ્પર છેદતી હશે. તો એ મુદ્દો છે એને આપણે સમજીએ તો એમાં કેવી રીતે આકૃતિઓ હોય એમ. તો પ્રથમ જોઈએ પરસ્પર છેદતી રેખાઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રેખાઓ બહુવચનમાં છે, એનો અર્થ કે બે અથવા બે કરતાં વધારે રેખાઓ દોરવી પડશે. બરાબર, એક રેખા છે એના આધારે ન સમજી શકાય. બહુવચનમાં છે, રેખાઓ એવો શબ્દ વાપરો એટલે બે કરતાં વધારે અથવા બે તો મિનિમમ તમારે દોરવી જ પડશે. બરાબર, અહીંયા તો બે રેખાઓના આધારે જ આપણે સમજીએ. આ પ્રથમ રેખા આપણે દોરીએ અને આ બીજી રેખા દોરીએ. બરાબર, આના નામ તમે આપી શકો રેખાના. આ એબી રેખા છે, આ સીડી રેખા છે, એવી રીતે. બરાબર, અથવા તો આખી રેખાનું નામ આપવું હોય તો આ રેખા એલ છે, આ રેખા એમ છે અને આ પરસ્પર છેદે ત્યાં કોઈ એક બિંદુ છે. બરાબર, ઓ બિંદુ એમ. તો અહીંયા તમે જોઈ શકો આકૃતિમાં કે આ બંને રેખાઓ છે, આ રેખા એલ અને આ રેખા એમ. આ બંને રેખાઓ એક બિંદુ આગળ ભેગી થાય છે, એક બિંદુમાં એકબીજાને કાપે છે એટલે છેદે છે એમ કહેવામાં આવે. તો આ બંને રેખાઓ એકબીજાને છેદે છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખશું આપણે કે જ્યારે બે રેખાઓ એકબીજાને છેદતી હોય તો હંમેશા એનું છેદબિંદુ એક જ હશે. ક્યારેય બે રેખાઓ એક કરતાં વધારે બિંદુઓમાં છેદી ન જ શકે. આપણે કાયમને માટે યાદ રાખશું. જો આ બંને રેખાઓ અહીંયા ઓ બિંદુ આગળ છેદે છે તો હવે આ જ બંને રેખાઓ ફરીથી આગળ જતાં અનંત સુધી એને તમે લંબાવશો તો એ ક્યાંય ફરીથી ભેગી થવાની નથી, છેદવાની જ નથી એમ. એટલે એના આધારે આપણે શું અર્થ કરી શકીએ કે બે રેખાઓનો છેદગણ એક બિંદુ હોઈ શકે. બરાબર, એકથી વધારે બિંદુ હોઈ શકે નહીં, એકથી ઓછા બિંદુ હોઈ શકે. એનો અર્થ કે રેખાઓ ન છેદતી હોય એ પોઈન્ટ આવે એમાં. બરાબર, પરસ્પર ન છેદતી રેખાઓ અહીંયા જોઈએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બે રેખાઓ દોરીએ. આ બંને રેખાઓ એકબીજાને છેદવી ન જોઈએ. તો આ પ્રથમ રેખા છે એને આપણે એલ નામ આપીએ, આ બીજી રેખા છે એને આપણે એમ નામ આપીએ. હજી ત્રીજી પણ દોરી શકાય ની જેમ. તો આ બંને રેખાઓને તમે અનંત સુધી લંબાવો બંને દિશામાં, તો અનંત સુધી આ રેખાઓ છે એ બંને દિશામાં આગળ વધશે. તો એકબીજાને જો ક્યાંય પરસ્પર ન અડતી હોય, ન છેદતી હોય તો આ રેખાઓને સમાંતર રેખાઓ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ રેખાઓ કેવી છે? સમાંતર રેખાઓ છે. જોજો ખાસ, આ બંને રેખાઓ એકબીજાને એક પણ બિંદુમાં છેદતી નથી. તો આ ભૂમિતિની અંદર આપણે એવું કહી શકીએ કે જે બે રેખાઓ પરસ્પર ન છેદતી હોય એવી રેખાઓને સમાંતર રેખાઓ કહેવામાં આવે. જોજો વિદ્યાર્થી મિત્રો ખાસ, જે રેખાઓને અનંત સુધી લંબાવવા છતાં પરસ્પર ન છેદતી હોય તે રેખાઓને કેવી કહેવામાં આવે? સમાંતર રેખાઓ. ખ્યાલ આવ્યો બધા વિદ્યાર્થી મિત્રોને? આ રેખાઓને સમાંતર ન કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બંને રેખાઓને કેવી કહેવામાં આવે? સમાંતર રેખાઓ. તો સમાંતર રેખાઓનો છેદગણ હંમેશા ખાલી ગણ હોય, એ એક પણ બિંદુમાં છેદતી હોય નહીં. તો એનો અર્થ કે એમાં એક પણ બિંદુ સામાન્ય નથી. અહીંયા જો ઓ બિંદુ સામાન્ય છે
રેખા એલ ઉપરનું પણ બિંદુ કહેવાય અને રેખા એમ ઉપરનું પણ આને બિંદુ કહેવામાં આવે. રેડી? તો છેદતી રેખાઓ અને ન છેદતી રેખાઓ, અને ત્યારબાદ હજુ આપણે એમાં સમરેખ બિંદુઓ, અસમરેખ બિંદુઓ એવો પોઈન્ટ આવે. તો સમરેખ બિંદુઓ એટલે શું? બરાબર, નોંધ કરી લેજો, અહીં લખતું નથી, એટલું ઇમ્પોર્ટન્ટ નથી. સમરેખ બિંદુઓ એટલે શું થાય? તો કે જે બિંદુઓ એક જ રેખા પર આવેલું હોય, સીધી રેખા ઉપર. આ રેખા એલ છે, આ રેખા એલ ઉપર જેટલા પણ બિંદુઓ હશે ને એ બધા બિંદુઓ એક રેખા પરના બિંદુઓ કહેવાય. તો જે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય એવા બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવાય. અથવા તો આપેલા બધા બિંદુઓમાંથી એક રેખા પસાર કરી શકાય તો એને કેવી બિંદુઓ કહેવામાં આવે? સમરેખ બિંદુઓ. સમજાણું બધાને? અને અસમરેખ બિંદુઓ એટલે શું? અસમરેખ એટલે તો કે એક જ રેખા પર ન હોય, આડાવડા બિંદુ હોય. એક બિંદુ આ ખૂણે હોય, એક આ ખૂણે હોય ને એક આ ખૂણે હોય. આ બોર્ડના ચારેય ખૂણે એક એક બિંદુ આવેલા હોય તો હવે એને તમે જોડો જઈએ ચારેય બિંદુને તો એક રેખા નહીં જ મળે. તો આવા બિંદુઓને કેવા કહેવામાં આવે? અસમરેખ. રેડી? અસમરેખ એટલે એક રેખા ઉપર આવેલા ન હોય અને સમરેખ એટલે એક રેખા પર આવેલા હોય. આ ટૂંકમાં યાદ રાખવાનું છે આપણે. ચાલો હવે આ છેદતી રેખા ને ન છેદતી રેખાને આધારે જુઓ. હવે આ બંને રેખાઓ અહીંયા પરસ્પર છેદે છે તો અહીંયા ટોટલ 4 એંગલ બને. જો 4 ખૂણા છે તો આ ખૂણાના માપ હશે. અહીંયા આ ખૂણો બન્યો છે, આ પહેલો ખૂણો, એમાં બીજો, અહીંયા ત્રીજો, અહીંયા ચોથો, એમ. તો બે રેખાઓ પરસ્પર છેદતી હોય ને વિદ્યાર્થી મિત્રો, જોજો અહીંયા. તો આ બંને ખૂણા જે છે એ સામસામેના ખૂણા છે. જુઓ, એવી રીતે આ બંને ખૂણા છે એ પણ કેવા છે? સામસામેના ખૂણા. તો પરસ્પર છેદતી બે રેખાઓ દ્વારા બનતા સામસામેના જે ખૂણા હોય આને અભિકોણો કહેવાય. કેવા ખૂણા કહેવાય વિદ્યાર્થી મિત્રો? અભિકોણ. અને અભિકોણ હંમેશા સમાન હોય. આવું આપણે ધોરણ 8ની અંદર, 7ની અંદર શીખીને આવ્યા છે. ખ્યાલ છે ને બધાને? અભિકોણો, પરસ્પર બે રેખાઓ છેદે તેમાં જે સામસામેના ખૂણા હોય આ બેને શું કહેવાય? અભિકોણોની જોડ. આ બંનેને પણ શું કહેવાય? અભિકોણોની જોડ. તો અભિકોણો છે એ કેવા હોય? હંમેશા વિદ્યાર્થી મિત્રો સમાન હોય, એકરૂપ હોય, એના માપ સરખા હોય. ખ્યાલ છે બધાને? તો હવે આ જે ખૂણા બને આમાં, તો એમ આપણે અહીંયા આગળ જતા ચેપ્ટરમાં આકૃતિઓ આવશે તો એમાં જુદા જુદા પ્રકારના ખૂણા હશે. તો એ ખૂણાના માપ કેવા હોય એ પણ આપણે જાણવું પડે. તો એના માટે આપણે એનો પરિચય મેળવી લઈએ, ખૂણાઓના જે પ્રકાર છે એનો. બરાબર? ખૂણાઓના પ્રકારો માપના આધારે. અંશ માપના આધારે, ખૂણાના આધારે, ખૂણાઓના પ્રકાર એટલે ખૂણાના આધારે જ કહેશું આપણે. ચાલો, એની અંદર ફર્સ્ટ છે લઘુકોણ. આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિ દોરશું અને માત્ર એનો પ્રકાર લખશું, વ્યાખ્યા લખશું નહીં. તમારે હોમવર્કની અંદર એની વ્યાખ્યા લખવાની છે. ટેક્સ્ટ બુક આપણી પાસે હોય એટલે અગત્યની ઇમ્પોર્ટન્ટ નથી. વ્યાખ્યા નહીં પૂછાય એક્ઝામમાં કે વ્યાખ્યા આપો લઘુકોણ, ગુરુકોણ, કાટકોણ, સરળ કોણ, એમ. છતાં પણ આપણે લખશું જેથી કરીને જો કદાચ પૂછાય તો આપણને આવડે. બરાબર? લઘુકોણ એટલે શું? આપણે પ્રાથમિકથી શીખતા આવીએ વિદ્યાર્થી મિત્રો. લઘુ એટલે શું થાય? નાનું. બરાબર? ને કોણ એટલે કે ખૂણો. તો નાનો ખૂણો એવો અર્થ થયો એનો ગુજરાતીની અંદર. પણ કોનાથી? તો એક સાપેક્ષ માપ આપણે અહીં રાખવાનું છે, એ છે 90 અંશ. બરાબર? 90 ડિગ્રી. તો જે ખૂણાનું માપ 90 અંશ કરતાં નાનું હોય વિદ્યાર્થી મિત્રો, 90 અંશ એટલે એનો આકાર કેવો હોય આપણને ખ્યાલ હોવો જોઈએ. ટી જેવો આકાર. આમ અહીંયા આપણે ટી જેવો આકાર દોર્યો છે, ઉલટો ટી. તો આ જે એંગલ છે અને આ જે એંગલ છે એ 90 અંશના એંગલ બને. જુઓ અહીંયા. અથવા તો દિવાલ હોય આપણા ઘરની, અહીંયા બે દિવાલો છે. જુઓ, આ દિવાલ અને આની તળિયું, આ બે. તો આ તળિયુંના દિવાલ છે અહીંયા ભેગા થાય ને નીચે, તો ત્યાં હંમેશા રાઈટ એંગલ એટલે કે 90 અંશનો ખૂણો બને છે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ છે બધાને? આ સામસામેને બે દિવાલ ભેગી થાય તો ત્યાં પણ 90 અંશનો ખૂણો બને છે. ઓકે? તો આ 90 અંશ કરતાં જે ખૂણો નાનો હોય એને શું કહેવામાં આવે? લઘુકોણ. ઓકે વિદ્યાર્થી મિત્રો? લઘુકોણની આકૃતિ આપણે દોરવી હોય તો પ્રથમ કોઈ એક કિરણ આવી રીતે દોરી દેવાનું સીધું. તો બીજું કિરણ છે
એ અહીંયા એલ જેવો આકાર નથી બનાવવાનો, એલ કરતાં નાનો આકાર બનાવવાનો છે, બરાબર. આ બે પેન છે, હવે અહીંયા હું એને આવી રીતે મૂકી દઉં તો એલ જેવો આકાર બન્યો. તો આ એલ છે ને આ 90° ખૂણો બનાવે છે. તો હવે એના કરતાં નાનું એટલે આ પાંખાની તરફ નજીક લેવાનું. આમ દૂર લેશો તો મોટો થશે ખૂણો, નજીક લેશો એટલે આ એંગલ છે કેવો બનશે? નાનો. તો આને આપણે આ તરફ ઢાળવાનું છે, આમ સીધે સીધું નહીં, કાટખૂણો નથી બનાવવાનો. તો આ આવી રીતે આ. તો આ જે ખૂણો બને છે એ નામ આપી દઈએ ABC. તો આ જે છે અંશમાપ એને લઘુ કોણ કહેવાય. આ ખૂણો છે કેવો છે? 90° કરતાં નાનો છે. જો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે જે કંપાસ બોક્સ હોય એની અંદર કોણ માપક હોય, તો આ કોણ માપક દ્વારા તમે આને માપજો, આકૃતિ દોરીને આવી, તો એ હંમેશા 90 કરતાં નાનું બનશે. આ બે આ ભાગ છે, તો એને લઘુ કોણ તરીકે ઓળખવામાં આવે, બરાબર. વ્યાખ્યા આપવી હોય તો જે ખૂણાનું માપ 90° કરતાં ઓછું હોય અથવા નાનું હોય એ ખૂણાને કેવો ખૂણો કહેવામાં આવે? લઘુ કોણ. રહેશે યાદ બધાને? વ્યાખ્યા લખતા નથી. ત્યારબાદ બીજું જોઈએ કાટકોણ, રાઈટ એંગલ, બરાબર. તો કાટકોણ એટલે શું? તો કે જે ખૂણાનું માપ 90° હોય, ફિક્સ, 90 કરતાં નાનું પણ નહીં, 90 કરતાં મોટું પણ નહીં, પૂર્ણ 90°, પૂરેપૂરા 90° હોય એવા ખૂણાને કાટકોણ કહેવામાં આવે. જોજો વિદ્યાર્થી મિત્રો, એક રેખામાં ઊભી દોરશું સીધી અને એક આડી દોરશું આવી રીતે. આ સાઈડ દોરો, આ સાઈડ દોરો તોય ચાલે. રેડી? તો આ જે ખૂણો છે ABC, આ એની કાટખૂણાની નિશાની દર્શાવે. અહીંયા મેં ગોળ નથી કર્યું, જો અહીંયા નાનું એવું ચોરસ બનાવ્યું છે, કારણ કે ચોરસમાં બધા ખૂણા 90°ના હોય, તમે જાણો છો. તો આ જે ડિગ્રી છે 90°ની છે. તો જે ખૂણાનું માપ 90° હોય એવા ખૂણાને શું કહેવામાં આવે? કાટખૂણો. એનો વ્યાખ્યા છે, એનો અર્થ તમે નોંધપોથી નોંધ કરજો. ચાલો, ત્યારબાદ હજુ આગળ વધીએ તો ગુરુકોણ. આ શા માટે આપણે અભ્યાસ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો? આગળ આકૃતિઓ આવશે, દાખલાઓ ગણશું, તો ત્યાં આવા ખૂણાઓ બનતા હશે. તો ત્યાં હું તમને એવું કહી કે ભાઈ સરળ કોણ છે, વિપરીત કોણ છે, તો ત્યાં તમને ફટાફટ સમજાઈ જવું જોઈએ કે કાટકોણમાં આવી આકૃતિ હોય, લઘુકોણમાં આવો ભાગ હોય, આકૃતિનો આકાર આવો હોય, ગુરુકોણમાં આવો આકાર હોય, સરળ કોણ એટલે આવો, વિપરીત કોણ એટલે આવું, એમ. ચાલો, ગુરુકોણ. ગુરુ એટલે મોટું એવો અર્થ થાય ગુજરાતીમાં, બરાબર. અને કોણ એટલે કે ખૂણો, મોટો ખૂણો. પણ કોના કરતાં મોટો? તો હમણાં તમને શરૂઆત કરતાં જ પહેલાં કીધું હતું કે આપણે સાપેક્ષ તરીકે 90° લેશું, બરાબર. તો 90° કરતાં મોટું હોય, જે ખૂણાનું માપ 90° કરતાં વધારે હોય, મોટું હોય, એવા ખૂણાને શું કહેવામાં આવે વિદ્યાર્થી મિત્રો? ગુરુકોણ. શું કહેવામાં આવે? ગુરુકોણ. તો હવે અહીંયા તમે જોઈ શકો, આ સીધી રેખા આપણે કિરણે દોર્યા, તો હવે આમ સીધે ઊભું, અહીંથી આમ સીધી રેખા દોરશો બીજી અહીંયા, તો 90°નો ખૂણો બને. ઉપર તમે જોઈ ગયા. હવે આને તમે આમ ભેગું કરશો તો ઉપરની આકૃતિ બનશે લઘુકોણ. તો હવે શું કરવાનું છે? અહીંયા આ 90 કરતાં મોટું એટલે આ સાઈડ લેવાનું છે. અહીંયા 90 હોય સીધું, તો આ સાઈડ થોડુંક આમ દોરી દો. તો આ જે એંગલ છે, ખૂણો છે, એને શું કહેવામાં આવે? ગુરુકોણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે બધાને? જો કે તમને બધાને આવડતું જ હશે, પ્રાથમિકની અંદર 6, 7, 8ની અંદર આ પ્રકારો તમે શીખીને આવ્યા છો, એટલા માટે. ખ્યાલ આવે બધા વિદ્યાર્થી મિત્રોને? લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ, આ 3 આપણે અત્યાર સુધી શીખીને આવ્યા છે અને બધાને આવડે છે. ચાલો, હવે આગળ અહીંયા હજુ આપણે 2 ખૂણા જોવાના છે. એમાં એક છે સરળ કોણ, ચોથા નંબરનો. સરળ, હાવ હેલો, સરળ એટલે સરળ કોણ કોને કહેશું? એની વ્યાખ્યા કરવી હોય તો જે ખૂણાનું અંશમાપ અહીંયા કેમ કાટકોણમાં 90 છે, એમ સરળ કોણમાં 180 અંશ હોય વિદ્યાર્થી મિત્રો.
જે ખૂણાનું અંશ માપ 180 અંશ હોય તે ખૂણાને સરળ કોણ કહેવામાં આવે. તો 180 એટલે કેવું, એનો આકાર કેવો હોય વિદ્યાર્થી મિત્રો? તો સીધી રેખા. આ 90નું છે આ, બરાબર. હવે આ સાઈડ અહીં કિરણ આમ દોરી દો તો અહીંયા પણ 90નું બને કે નહીં? તો 90 + 90 એટલે કેટલા થઈ ગયા? 180. તો ઉપરની ભાગ કાઢી નાખો તો સીધી લીટી દોરી દો. તો સરળ કોણ એટલે જોજો, આ પેલી રેખા આમ દોરી છે આ સાઈડ. હવે અહીંયાથી આમ ક્રોસમાં આડી ગમે એવી ખૂણે અહીં સુધી તમે દર્શાવશો ને આમ તો એ ગુરુ કોણ જ બને. પણ અહીંથી આમ સીધી લીટી જવા દો. આ માનો કે એ બિંદુ છે, બરાબર. તો હવે આ જે એંગલ બન્યો અહીંથી અહીં સુધીનો આ એ 180 અંશ બને, એટલે આને સરળ કોણ કહેવાય. જે ખૂણાનું અંશમાપ 180 હોય તેવા ખૂણાને સરળ કોણ કહેવાય. તો રેખા પરનું દરેક બિંદુ છે એની આગળ 180 અંશનો ખૂણો બને. કાં ઉપરના ભાગમાં દોરો અથવા તો નીચેના ભાગમાં પણ દોરો. આમ આખો એંગલ લેશો તો એક 360નો થશે. રેડી? તો રેખા પર કોઈ એક ભાગમાં બિંદુ આગળ જે ખૂણો છે આ ઉપરનો લેશો તો 180 હશે, નીચે લેશો તો પણ 180 જ હશે. ઓકે. તો જે ખૂણાનું અંશમાપ 180 અંશ હોય એને શું કહેવામાં આવે? સરળ કોણ. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? અને ત્યારબાદ છેલ્લો અને અંતિમ પ્રકાર ખૂણાનો આપણે અહીંયા જોઈએ, 5મા નંબરનો વિપરીત કોણ. તો વિપરીત કોણ એટલે શું? તો કે જે ખૂણાનું અંશમાપ 360 કરતાં નાનું હોય, બરાબર, અને એ બાકી 90 અંશ કરતાં મોટું હોય. ટૂંકમાં ગુરુકોણથી મોટું, 180થી મોટું, 360 કરતાં નાનું હોય એવું, એને વિપરીત કોણ કહેવાય. તો આ જે લઘુકોણ કે ગુરુકોણને આપણે દોર્યા હોય ને કાટકોણને, એના સિવાયનો જે આખો એંગલ હોય એને એનો વિપરીત કોણ કહેવામાં આવે. જોજો, તો એની આકૃતિ આપણે દોરવી હોય અહીંયા, તો અહીંયા જે આ ખૂણો છે હા, તો એની સામેનો જે આખો એંગલ હોય ને એને એનો વિપરીત કોણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? એનો વિપરીત કોણ. તો આ જે ભાગ છે જોજો અહીંયાથી અહીં સુધી, આ જે ખૂણો ABC છે, ABC, તો આનું જે અંશમાપ હોય એને 360માંથી બાદ કરી દેવાનું. એટલે આ જે આખો ભાગ વધે બહારનો, અંદરનો નહીં, આ ખૂણા ABC નો અંદરનો ભાગ નહીં, એનો જે બહારનો ભાગ છે આખો સમતલમાં, એને આ ખૂણાનો ABC નો શું કહેવામાં આવે? વિપરીત કોણ. એટલે ખૂણો ABC છે એમાં આગળ વિપરીત કરી દો એટલે એ ખૂણા ABC નો વિપરીત કોણ તરીકે ઓળખવામાં આવે. તો એ ખૂણાનું જે અંશમાપ હોય એને 360માંથી શું કરી દેવાનું? બાદ. એટલે આપેલા ખૂણાના વિપરીત કોણનું માપ આપણને મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોની અંદર આપણે શું શું જોયું? પ્રથમ પરસ્પર છેદતી રેખાઓ અને પરસ્પર ન છેદતી રેખાઓ. એમાં જે રેખાઓ છેદતી હોય તો એમાં સામસામેના જે ખૂણા બને એને કેવા કહેવામાં આવે? અભિકોણ. એ તમે જાણો છો, શીખીને આવ્યા છો. અને જે રેખાઓ ન છેદતી હોય એને કેવી રેખાઓ કહેવામાં આવે? સમાંતર રેખાઓ. આ મુદ્દો જોયો. અને ત્યારબાદ ખૂણાઓના પ્રકારની અંદર લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ એ તમે પ્રાથમિકની અંદર પણ શીખીને આવ્યા છો. અને એના સિવાય હવે આ ચેપ્ટરની અંદર આપણે બીજું શું જોશું? સરળ કોણ અને વિપરીત કોણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આની ખાસ તૈયારી કરજો. આ બધાની વ્યાખ્યાઓ ટેક્સ્ટ બુકની અંદર આપેલી છે, એટલે આપણે વિડીયો લેક્ચરની અંદર વધારે સમય ન બગડે એટલે વ્યાખ્યાઓ આપણે લખી નથી, પણ તમારે હોમવર્કની અંદર ગણવાની છે. તો પ્રથમ વિડીયો અને દ્વિતીય વિડીયો જે ઇન્ટ્રોડક્શનના આપણે જોયા છે એની તમે તૈયારી કરજો. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ચેપ્ટરની સ્વાધ્યાયની શરૂઆત કરશું. તો આ વિડીયોની અંદર આટલું જ. થેન્ક યુ.